Hello friends, welcome to lecture number 10 of unit number 1, Advanced SQL. Myself Nikul Jaiswal, lecturer in computer engineering, Sri KJ Polytechnic, Bharuch. So this will be our last lecture in unit number 1. So let's have a quick recap of our previous lecture. So in the previous lecture we have seen the row ID concept, then types of indexes, then creating an index and destroying an index. તો રો આઈડી શું છે તો જેટલા પણ રેકોર્ડ આપણે ઇન્સર્ટ કરીએ છીએ એ રેકોર્ડને યુનિકલી આઈડેન્ટિફાઈ કરવા માટે ઓરેકલ એ દરેક રેકોર્ડને એક આઈડી પ્રોવાઈડ કરે છે ધેટ વિલ બી કોલ્ડ એઝ અ રો આઈડી ક્લિયર સો બેસિકલી રો આઈડી ઇઝ અ 18 digit hexadecimal number and the number will be a base 64 number તો એ જે નંબર હોય છે એનું ફોર્મેટ કેવી રીતે હોય છે તો પહેલા તો ઓબ્જેક્ટ આઈડેન્ટિફાયર પછી ફાઇલ આઈડેન્ટિફાયર પછી બ્લોક આઈડેન્ટિફાયર એન્ડ પછી રેકોર્ડ આઈડેન્ટિફાયર સો એ રીતનું એક રો આઈડી ફોર્મેટ હોય કે જેનાથી એ રો આઈડી થ્રુ આપણે ડેટાબેઝમાં જે એકચ્યુઅલ ડેટા જ્યાં સ્ટોર થયો છે એનું લોકેશનથી આપણે એ ડેટા સુધી પહોંચી શકીએ તો બેઝિકલી રો આઈડીમાં જે રેકોર્ડ છે એ જે ડેટાબેઝમાં જે જગ્યાએ સ્ટોર થયો છે એ લોકેશનનું એડ્રેસ એ રો આઈડીમાં હોય ક્લિયર after that we have seen the types of indexes તો આપણી પાસે basically 4 ટાઈપની ઇન્ડેક્સ છે ફર્સ્ટ ઇઝ યુનિક ઇન્ડેક્સ એન્ડ ડુપ્લિકેટ ઇન્ડેક્સ તો યુનિક ઇન્ડેક્સમાં જો તમે કોઈ પણ કોલમમાં યુનિક ઇન્ડેક્સ ક્રિએટ કરો તો એ કોલમમાં તમે ડુપ્લિકેટ વેલ્યુ ઇન્સર્ટ કરી શકો નહીં સો દેટ ઇઝ વાય ઇટ ઇઝ કોલ્ડ એઝ અ યુનિક એડ્રેસ આફ્ટર દેટ સેકન્ડ ઇઝ ડુપ્લિકેટ ઇન્ડેક્સ તો ડુપ્લિકેટ ઇન્ડેક્સમાં જો તમે કોઈ પણ કોલમ પર ડુપ્લિકેટ ઇન્ડેક્સ ક્રિએટ કરો તો એ કોલમમાં તમે ડુપ્લિકેટ વેલ્યુ ઇન્સર્ટ કરી શકો તો બાય ડિફોલ્ટ તમે જે પણ ઇન્ડેક્સ ક્રિએટ કરો છો એમાં એ ડુપ્લિકેટ ઇન્ડેક્સ ક્રિએટ કરશે જો તમારે યુનિક ઇન્ડેક્સ ક્રિએટ કરવી હોય તો યુનિક કીવર્ડ મેન્શન કરવું જરૂરી છે આફ્ટર દેટ સિમ્પલ ઇન્ડેક્સ તો જો તમે સિંગલ કોલમ પર ઇન્ડેક્સ બનાવો તો દેટ વિલ બી કોલ્ડ એઝ અ સિમ્પલ ઇન્ડેક્સ અને જો તમે મલ્ટિપલ કોલમ્સ યુઝ કરો ટુ ક્રિએટ અ ઇન્ડેક્સ ફોર અ ટેબલ તો એને કમ્પોઝિટ ઇન્ડેક્સ કહેવાય તો મલ્ટિપલ કોલમની ક્યારે જરૂર પડે કે આપણી પાસે જો એવી કોઈ ઇન્ડેક્સ હોય કે એવી કોઈ કોલમ હોય કે જેમાં ડુપ્લિકેટ વેલ્યુઝ હોય તો એ ડુપ્લિકેટ વેલ્યુને સોર્ટ કઈ રીતે કરવાનું તો એના માટે જો બે વેલ્યુ સેમ આવે તો આપણે સેકન્ડ કોલમના વેલ્યુને બેઝિસ પર એને સોર્ટિંગ કરીશું ક્લિયર આફ્ટર દેટ વી હેવ સીન ધી ક્રિએટિંગ એન ઇન્ડેક્સ તો ક્રિએટ ઇન્ડેક્સ કમાન્ડ છે જેના થ્રુ આપણે ઇન્ડેક્સ ક્રિએટ કરી શકીએ કે ક્રિએટ ઇન્ડેક્સ ઇન્ડેક્સ નેમ ઓન ટેબલ નેમ અને એના પછી બ્રેકેટમાં આપણે કોલમ નેમ્સ લખવાના છે and after that destroying an index so to destroy the index we use the command drop index name clear now in today's lecture we will discuss more to another two database objects one is called sequence and second is called synonym so today we will see we will start with the introduction to sequence then we will discuss how to create and destroy the index and the use of sequence and the use of sequence after that we will discuss the synonym and we will see how to create and destroy the synonym for a object database object so let's start with the sequence તો સિક્વન્સનો આઈડિયા બહુ સિમ્પલ છે કે જ્યારે પણ આપણે ટેબલ બનાવતા હોય તો ટેબલમાં એક એવી કોલમ હોય છે કે જેના થ્રુ આપણે બધા ડેટા યુનિકલી આઈડેન્ટિફાઈ કરી શકીએ તો બેઝિકલી એ કોલમને આપણે પ્રાઇમરી કી બનાવતા હોઈએ છીએ તો પ્રાઇમરી કીમાં ડુપ્લિકેટ વેલ્યુ અલાઉડ નથી અને યુનિક જ વેલ્યુ હોવી જોઈએ અને નલ પણ એલાઉડ નથી તો પ્રાઇમરી કી થ્રુ આપણે જેટલા પણ રેકોર્ડ સ્ટોર કર્યા છે એ બધા રેકોર્ડને યુનિકલી આઈડેન્ટિફાઈ કરી શકીએ તો લેટ સપોઝ કે આપણે કોઈ કસ્ટમરની ઇન્ફોર્મેશન સ્ટોર કરતા હોય તો આપણી પાસે કસ્ટમર નંબર હોય કોઈ એકાઉન્ટ નંબર સ્ટોર કરતા હોય તો આપણી પાસે એકાઉન્ટ નંબર હોય તો જે કસ્ટમર નંબર છે એ બેઝિકલી સેમ ફોર્મેટના હોય કે લેટ સપોઝ કે આપણે કસ્ટમર નંબરને આપે C01 C02 C03 જેમ જેમ રેકોર્ડ ઇન્સર્ટ કરતા જઈએ એમ એમ એ વેલ્યુ ઇન્ક્રીઝ થતી જાય હવે આવી જ્યારે આપણે વેલ્યુ ઇન્સર્ટ કરતા હોઈએ અને આપણે મેન્યુઅલી ઇન્સર્ટ કરીએ તો ઇટ મે બી પોસિબલ કે યુઝર જ્યારે વેલ્યુ ઇનપુટ કરે ત્યારે એ મિસ્ટેક થઈ શકે છે હ્યુમન એરર થઈ શકે છે તો એને એલિમિનેટ કરવા માટે આપણે સિક્વન્સ યુઝ કરીએ છીએ તો સિક્વન્સ ક્રિએટ કર્યા પછી જે નંબર્સ છે એ ઓટોમેટિકલી ઇન્ક્રીમેન્ટ થશે
So to distinguish the different records of a table from each other, it is required that each record must be distinct value. જેટલી પણ રેકોર્ડ છે એને યુનિકલી આઈડેન્ટિફાઈ કરવા માટે એક એવી કોલમ હોવી જોઈએ કે જેમાં બધાને ડિસ્ટિંક્ટ વેલ્યુ હોય તો આપણે યુનિકલી આઈડેન્ટિફાઈ કરી શકીએ. બેઝિકલી પ્રાઇમરી કીનું કામ એ જ છે કે પ્રાઇમરી કી કન્સ્ટન્ટ આપણે લગાવીએ તો નલ વેલ્યુ અને ડુપ્લિકેટ વેલ્યુ અલાઉડ નથી અને બધી યુનિક વેલ્યુઝ હોય તો આ આપણો જે ગોલ છે સેટિસ્ફાઈ થઈ જાય. તો સચ કોલમ્સ જનરલી કન્ટેન સિક્વન્સ નંબર. તો એ જે કોલમ છે એ જનરલી સિક્વન્સ નંબર એ કોલમમાં હોય 1 2 3 કાં તો એકાઉન્ટ નંબર હોય તો A01 A02, કસ્ટમર નંબર હોય તો C01 C02, સ્ટુડન્ટ નંબર હોય તો S01 S02, એવી રીતે આપણે ડેટા સ્ટોર કરતા હોઈએ છીએ. So while entering data manually in insert or update operation, it is difficult to track such type of sequence. જ્યારે આપણે ઇન્સર્ટ અને અપડેટ ઓપરેશન મેન્યુઅલી પરફોર્મ કરતા હોઈએ તો આનું ટ્રેક રાખવું બહુ અઘરું છે કે લાસ્ટ એન્ટ્રી મેં કઈ કરી હતી, A05 કરી હતી કે A07 કરી હતી. ક્લિયર? તો આપણે ઘડે ઘડે ચેક કરતું રહેવું પડે. એને આ જે પ્રોબ્લેમ છે એને એલિમિનેટ કરવા માટે આપણે સિક્વન્સનો યુઝ કરીએ છીએ. So data entry made by human may involve gaps in sequence or may involve duplicate, violating constraints. So an oracle object, a sequence, help to ease the process of creating unique identifier. તો જે oracle નો object છે sequence, આ જે problem છે એને એલિમિનેટ કરવા માટે અને જે પ્રોસેસ છે યુનિક નંબર આપવાની એ પ્રોસેસને ઇઝી કરવા માટે સિક્વન્સનો યુઝ કરીએ છીએ. So sequence is a simply an automatic counter which generates sequential number whenever required. તો sequence શું છે? એક ઓટોમેટિક કાઉન્ટર છે. જ્યારે પણ આપણે સિક્વન્શિયલ નંબરની જરૂર પડે ત્યારે એ ઓટોમેટિક આપણને નંબર પ્રોવાઈડ કરશે. So the value generated by sequence can be used in insert and update operation. જે પણ આપણે સિક્વન્સથી વેલ્યુઝ જનરેટ કરીએ છીએ એને આપણે ઇન્સર્ટ કાં તો અપડેટ ઓપરેશનમાં યુઝ કરી શકીએ. And the value generated by the sequence are numerical value. આ હંમેશા યાદ રાખવાનું કે સિક્વન્સથી જે વેલ્યુ જનરેટ થાય એ ન્યુમેરિક વેલ્યુ જ હોય. તમારે એને એઝ અ એકાઉન્ટ નંબર A01 યા A02 માં કન્વર્ટ કરવું હોય તો તમારે નંબરને કેરેક્ટરમાં કન્વર્ટ કરવો પડે. એટલે એક વસ્તુ હંમેશા યાદ રાખવાની કે સિક્વન્સથી જે નંબર જનરેટ થાય એ હંમેશા ને હંમેશા ન્યુમેરિક વેલ્યુ જ હોય. So the value can be combined with the string to get the required value. એ વેલ્યુ છે એને તમે સ્ટ્રિંગ સાથે કમ્બાઈન કરીને તમે કેરેક્ટરમાં કન્વર્ટ કરીને જે ટાઈપનો તમારો સિક્વન્સ નંબર જોઈએ છે એ આપણે સિક્વન્સ નંબર જનરેટ કરી શકીએ. આપણે જોઈશું આગળ જ્યારે પ્રેક્ટિકલી પરફોર્મ કરીશું ત્યારે. So for example, an account number A01 required to combine A0 with 1 to get A01. તો સિક્વન્સ તો ન્યુમેરિક નંબર્સ જ જનરેટ કરશે પણ તમારે આવો કોઈ નંબર જોઈતો હોય કે A01 A02 તો તમારે શું કરવું પડે કે જે 1 છે એને કેરેક્ટરમાં કન્વર્ટ કરવું પડે અને એને A0 સાથે કમ્બાઈન કરવું પડે. So value generated can have a maximum of 38 digit. સિક્વન્સમાં જે વેલ્યુ જનરેટ થાય છે ઓટોમેટિક વેલ્યુ જે જનરેટ થાય છે એ મેક્સિમમ 38 ડિજિટની હોઈ શકે. So a sequence can be defined to generate the number in ascending or descending order. તમે ascending કાં તો descending ઓર્ડરમાં નંબર જનરેટ કરી શકો. Provide intervals between number. નંબર્સ વચ્ચે તમારે ઇન્ટરવલ્સ પ્રોવાઈડ કરવા હોય તો પણ તમે કરી શકો. Then catching of sequence number in memory to speed up their availability. તો કેશ મેમરી તમને ખબર હશે કે કેશ મેમરીમાં હોય કોઈ પણ ડેટા તો ઇઝીલી આપણે ફાસ્ટલી એક્સેસ કરી શકીએ. તો જ્યારે પણ રેકોર્ડ ઇન્સર્ટ કરતા પહેલા જો આપણી પાસે એ નંબર કેશ મેમરીમાં હોય તો એ જે પ્રોસેસ છે that will be speed up. Now creating a sequence, so we will see how to create a sequence. The syntax is create sequence, sequence name. પછી ઘણા બધા પેરામીટર્સ છે પણ એક વાત યાદ રાખવાનું કે વચ્ચે જે પેરામીટર્સ છે એમાં કોમા કે સેમિકોલન કે એવું કંઈ નથી, એટલે સ્ટ્રેટ લાઇનમાં તમારે લખવાનું છે. સો ક્રિએટ સિક્વન્સ પછી લખવાનું છે સિક્વન્સ નેમ. ફર્સ્ટ પેરામીટર છે સ્ટાર્ટ વિથ, પછી ઇન્ક્રીમેન્ટ બાય, મીન વેલ્યુ, મેક્સ વેલ્યુ, સાયકલ એન્ડ નો સાયકલ. આની સાથે બીજા ઘણા પેરામીટર્સ પણ છે પણ એ આપણે અત્યારે ડિસ્કસ નથી કરતા. આપણે નોર્મલ સિક્વન્સ કઈ રીતે ક્રિએટ કરવાનું એ જ ડિસ્કસ કરીશું. તો પહેલા તો તમારે લખવાનું છે ક્રિએટ સિક્વન્સ એન્ડ સિક્વન્સ નેમ. ફર્સ્ટ પેરામીટર છે સ્ટાર્ટ વિથ, એટલે તમારે કયા નંબરથી સ્ટાર્ટ કરવાનું છે. 1 થી સ્ટાર્ટ કરવાનું છે, 11 થી સ્ટાર્ટ કરવાનું છે કે 101 થી સ્ટાર્ટ કરવાનું છે. ધેટ નંબર વિલ બી સ્પેસિફાઈડ હિયર.
સેકન્ડ ઇઝ ઇન્ક્રીમેન્ટ બાય. હવે એ નંબરમાં તમારે કેટલું ઇન્ક્રીમેન્ટ કરવાનું છે? એકનું ઇન્ક્રીમેન્ટ કરવાનું છે, બેનું. જો તમે એક ઇન્ક્રીમેન્ટ કરશો તો ફર્સ્ટ નંબર વિલ બી 101, સેકન્ડ નંબર વિલ બી 102, થર્ડ નંબર વિલ બી 103. જો તમે ઇન્ક્રીમેન્ટ બાય 5 કરશો તો ફર્સ્ટ નંબર વિલ બી 101, સેકન્ડ નંબર વિલ બી 105, થર્ડ નંબર વિલ બી 110. એવી રીતે એ જે ઇન્ક્રીમેન્ટ છે એ તમારે અહીંયા લખવાનું છે. નેક્સ્ટ મીન વેલ્યુ છે, ધેટ મીન્સ મિનિમમ વેલ્યુ શું હશે એ તમારે સ્પેસિફાય કરવાનું છે. ક્લિયર? આખી જે રેન્જ છે એમાં મિનિમમ વેલ્યુ કઈ હશે અને મેક્સ વેલ્યુ તો મેક્સિમમ વેલ્યુ કઈ હશે કે જો મારે 1 થી 100 નંબર જનરેટ કરવા હોય તો મિનિમમ વેલ્યુ વિલ બી 1, મેક્સિમમ વેલ્યુ વિલ બી 100 એન્ડ સ્ટાર્ટ વિથ, એટલે મારે એ 1 to 100 માં કયા નંબરથી સ્ટાર્ટ કરવાનું છે. ક્લિયર? નેક્સ્ટ ઇઝ સાયકલ એન્ડ નો સાયકલ. જો તમે સાયકલ એવું ઓપ્શન અહીંયા આપશો તો તમારા 1 to જો 100 પૂરા થઈ જશે તો એના પછી જે નવો નંબર સ્ટાર્ટ થશે ધેટ વિલ બી અગેન 1, એટલે રિપીટ થયા કરશે. સાયકલ જનરેટ જે નંબર જનરેશન છે ધેટ વિલ બી ઇન સાયકલ ફોર્મ. તો ફર્સ્ટ નંબર સ્ટાર્ટ વિથ 1 અને 100. જો તમે 1 to 100 ક્રિએટ કરવા માંગો છો તો પહેલી વેલ્યુ વિલ બી 1, લાસ્ટ વેલ્યુ વિલ બી 100 અને એના પછીની જે નેક્સ્ટ વેલ્યુ હશે એ ફરીથી 1 થી સ્ટાર્ટ થશે. અને જો તમે નો સાયકલ રાખશો તો મેક્સિમમ વેલ્યુ પહોંચી ગયા પછી બીજો કોઈ નંબર જનરેટ નહીં થાય જો તમે નો સાયકલ રાખશો તો 1 થી સ્ટાર્ટ થશે, 100 સુધી પૂરું થઈ જશે અને પછી કોઈ પણ નવો નંબર જનરેટ થાય નહીં. ધેટ ઇઝ ધ મીનિંગ ઓફ નો સાયકલ. ક્લિયર? એક્ઝામ્પલ ઇઝ ક્રિએટ સિક્વન્સ. મેં નામ આપ્યું છે MYS, that is my sequence. Start with 1, increment by 1, minimum value 1, maximum value 99 and no cycle. That means આ જે સિક્વન્સ જનરેટ થશે એમાં મિનિમમ વેલ્યુ 1 હશે, મેક્સિમમ વેલ્યુ 99 હશે અને જે નંબર સ્ટાર્ટ છે that will start from the 1. Clear? And the sequence is no cycle. That means the cycle won't be generated. Now let's see how to create a sequence in SQL. અહીંયા આપણે કમાન્ડ લખીશું so create sequence, my sequence હું આવું કંઈક નામ આપું છું. Start with 1, increment by 1, mean value 1, then max value 99 and no cycle. Clear? So enter. Sequence is created. બરાબર છે? તો આ રીતે આપણે સિક્વન્સ ક્રિએટ કરીએ. હવે આપણે જોઈએ કે સિક્વન્સનો યુઝ આપણે કેવી રીતે કરવાનો છે. તો સિક્વન્સનો યુઝ કરવા માટે આપણી પાસે બે સ્યુડો કોલમ્સ છે, ધેટ ઇઝ કોલ્ડ એઝ અ નેક્સ્ટ વેલ એન્ડ કરંટ વેલ. સો નેક્સ્ટ વેલ એ નેક્સ્ટ વેલ્યુ આપશે, કરંટ વેલ્યુ એ કરંટ વેલ્યુ આપણને સિક્વન્સમાં આપશે. સો ઓરેકલ પ્રોવાઇડ ટુ સ્યુડો કોલમ્સ, નેક્સ્ટ વેલ એન્ડ CVRR current well. So used to access the value generated by sequence. હવે સિક્વન્સથી જે વેલ્યુ જનરેટ થઈ છે એ વેલ્યુ જનરેટ એ એક્સેસ કરવા માટે આપણે આ બે કોલમ્સનો યુઝ કરતા હોઈએ છીએ. Syntax is sequence name dot current value returns the current value of the sequence and the sequence name dot next value increase the value of the sequence and return the next value. તો આ બે મેથડ છે કે તમે લખશો સિક્વન્સ નેમ ડોટ કરંટ વેલ્યુ તો એ શું રિટર્ન કરશે? ઇટ વિલ રિટર્ન ધી કરંટ વેલ્યુ ઓફ ધ સિક્વન્સ. અને સિક્વન્સ નેમ ડોટ નેક્સ્ટ વેલ્યુ જો તમે લખશો તો ઇટ વિલ ગીવ ધી નેક્સ્ટ વેલ્યુ ફ્રોમ ધી સિક્વન્સ. ક્લિયર? નાઉ જનરેટિંગ અ સિક્વન્સ નંબર લાઈક A01, A02 એ આપણે જોઈએ. સો ફર્સ્ટ એક્ઝામ્પલ ઇઝ સિલેક્ટ A, પછી આ પાઇપનો સિમ્બોલ તો બધાને ખબર છે કે સ્ટ્રિંગને જોઈન્ટ કરવા માટે, બે અલગ સ્ટ્રિંગને જોઈન્ટ કરવા માટે આપણે આ રીતે પાઇપનો યુઝ કરતા હોઈએ છીએ. સો A, ધેન પાઇપ સિમ્બોલ, ધેન L ટ્રીમ, ધેટ ઇઝ લેફ્ટ ટ્રીમ. એ આપણે જોઈ લીધું છે કે લેફ્ટ ટ્રીમ કઈ રીતે યુઝ કરવાનું DBMS માં. એના પછી જે પણ નંબર જનરેટ થાય છે that will be converted to character. So to char એટલે જે સિક્વન્સથી નંબર જનરેટ થશે એને to char એટલે કેરેક્ટરમાં કન્વર્ટ કરીશું. સો એ મેં લખ્યું છે my sequence dot next value, એટલે જે સિક્વન્સ મેં ક્રિએટ કર્યું છે એમાં જે નેક્સ્ટ વેલ્યુ છે એને આપણે 00
ના ફોર્મેટમાં લેવાનું છે. એટલે જો આ તમે આ ફોર્મેટ નહીં લખો તો શું થશે 1 2 3 4 એવું જનરેટ થશે. એટલે A1 A2 A3 એવું જનરેટ થશે. અને 0 0 તમે લખશો તો 01 02 03 ની ફોર્મેટમાં એ જનરેટ થશે. એટલે એ જે નંબર છે સિક્વન્સમાં જે નંબર છે, લેટ સપોઝ કે સ્ટાર્ટિંગમાં આપણે નેક્સ્ટ વેલ્યુ લે છે, કરંટ વેલ્યુ નથી લેતા. જ્યારે સિક્વન્સ સ્ટાર્ટ થતો હોય ત્યારે કરંટ વેલ્યુ નથી લેવાનું, આપણે નેક્સ્ટ વેલ્યુ જ લેવાનું છે. એક હંમેશા યાદ રાખવાનું કે જો ફર્સ્ટ ટાઈમ આપણે સિક્વન્સ સ્ટાર્ટ કરતા હોય અને પહેલો નંબર હોય તો નેક્સ્ટ વેલ્યુ જ લેવાની. તો જે ફર્સ્ટ વેલ્યુ હશે નેક્સ્ટ વેલ્યુમાં આવશે. લેટ સપોઝ 01 આવશે. એકચ્યુઅલી વેલ્યુ ધ આઉટપુટ વિલ બી 1. એને આપણે આ ફોર્મેટમાં કન્વર્ટ કરીશું એટલે 01 થઈ જશે. એ 01 ને કેરેક્ટરમાં કન્વર્ટ કરીશું, બરાબર છે. અને એલ ટ્રીમ એટલે આગળની જેટલી સ્પેસીસ છે એ બધી રિમૂવ થઈ જશે. ક્લિયર? આગળની સ્પેસીસ રિમૂવ થઈ જશે અને જે 01 ને આપણે કેરેક્ટરમાં કન્વર્ટ કર્યું છે એને એ સાથે મર્જ કરી દઈશું. ક્લિયર? તો જોઈએ આપણે એક્ઝિક્યુટ કરીને કે હવે મેં ખાલી એક્ઝામ્પલ લેવા માટે અહીંયા ડ્યુઅલ ટેબલ લીધું છે, બરાબર છે, એટલે તમને આઈડિયા આવે. તો સિલેક્ટ એ then pipe ltrim to care my sequence. આપણે નામ અલગ આપ્યું છે, my sequence format will be 00 from dual. શું નામ આપ્યું છે? my se key invalid identifier. ઓકે, આપણે નેક્સ્ટ વેલ્યુ તો લખવાનું જ રહી ગયું. my sequence dot next value. So it is A01. ક્લિયર? બરાબર છે. તો સિક્વન્સે નંબર ફર્સ્ટ જનરેટ કર્યો A01 અને એને આપણે એ સાથે કમ્બાઈન કર્યો. હવે એને આપણે યુઝ ઇન્સર્ટ અને અપડેટમાં કેવી રીતે કરીશું? So the same kind of sentence can be used with insert or update operation also to insert or update values in table. તો ઇન્સર્ટ અને અપડેટ ઓપરેશન પરફોર્મ કરવા માટે પણ આપણે આ રીતે યુઝ કરી શકીએ. તો તમે જોઈ શકો છો કે ઇન્સર્ટ ઇનટુ એબીસી એટલે મેં એક ટેબલ બનાવ્યું છે વેલ્યુઝ. એમાં મારે એકાઉન્ટ નંબર અને કસ્ટમર નેમ લખવાનો છે. તો એકાઉન્ટ નંબરમાં હું પહેલા આ રીતે ફોર્મેટ રાખવા માંગુ છું A01 A02 A03. હવે આપણે વેલ્યુ ઇન્સર્ટ કરવાની જરૂર નથી, એ ઓટોમેટિક જ ઇન્સર્ટ કરી દેશે. અને આપણે નેમ તો પહેલા આપણે ટેબલ ક્રિએટ કરીએ. ક્રિએટ ટેબલ ABC account number and CNAME. Account number will be varchar 2 10 and CNAME will be varchar 2 50. So table is created. હવે આપણે વેલ્યુ ઇન્સર્ટ કરીએ થ્રુ ધી સિક્વન્સ. તો ઇન્સર્ટ ઇનટુ ABC વેલ્યુઝ. હવે મારે લેવાનું છે એ ltrim નંબરને આપણે કેરેક્ટરમાં કન્વર્ટ કરીશું. my sequence dot next value ફોર્મેટ લઈશું 00. આ આપણી વેલ્યુ ઇન્સર્ટ થઈ એકાઉન્ટ નંબર માટે. ક્લિયર? અને પછી આપણે નેમ લઈશું. સો વન રો ઇઝ ક્રિએટેડ. હવે આપણે જોઈએ કઈ વેલ્યુ ઇન્સર્ટ થઈ છે ફ્રોમ. તો ઇટ ઇઝ 2. હવે કેમ 2 આવ્યું? ફર્સ્ટ આપણે અહીંયા ઉપર એક ક્વેરી એક્ઝિક્યુટ કરી હતી આ ડ્યુઅલ વાળી. એમાં ઓલરેડી એને એક નંબર જનરેટ કરી દીધો છે 01. એટલે જ્યારે હું ફરીથી ક્વેરી એક્ઝિક્યુટ કરું છું ત્યારે 02 થી લે છે. હવે અગેન મારે વેલ્યુ બીજો એકાઉન્ટ નંબર લેવું હોય તો મારે ખાલી
કસ્ટમર નેમ જ ચેન્જ કરવાની જરૂર છે. આ જે વેલ્યુ છે એકાઉન્ટ નંબરની that will be automatically generated by the sequence. બરાબર છે. તો one row is created. હવે select star from ABC જોઈએ તો A02 and A03. Clear? So this is how the sequence will work. Now destroying a sequence. So syntax is drop sequence name. So sequence my sequence. So sequence is drop. હવે તમે insert કરવાનું કોઈ try કરશો. So sequence does not exist. Clear? So this was all about the sequence. Now next database object is synonym. So synonym is a alias or alternative name for the database objects such as tables, view, index and sequence. તો synonym શું છે કે જે પણ ટેબલ, વ્યૂ, ઇન્ડેક્સ અને સિક્વન્સ આપણે ક્રિએટ કરી છે એને આપણે કોઈ બીજું કોઈ નામ આપવું હોય તો synonym થી આપી શકો. એનું બેઝ નેમ તો એ જ રહેશે જે આપણે ડીડીએલ કમાન્ડમાં જે વખતે ક્રિએટ ટેબલ સ્ટેટમેન્ટમાં ટેબલ નેમ આપો છો એ જ રહેશે. પણ તમારે ઇઝ ઓફ યુઝર કે તમારે ઇઝ ઓફ યુઝર ના કહેવાય પણ જે ડેટાબેઝ પર કામ કરે છે એમને કોઈ મલ્ટિપલ યુઝર્સ હોય અને મલ્ટિપલ યુઝરે એમની રીતે કોઈ નામ સેટ કરવું હોય તો એ લોકો સિનોનિમ્સ થી અલ્ટરનેટ નેમ સેટ કરી શકે. So a synonym can be used to hide the actual identity of the object being referenced. એટલે synonym નો મેઇન યુઝ શું છે કે જે actual identity છે ટેબલ, ઇન્ડેક્સ કે વ્યૂ ની એને તમે હાઇડ કરી શકો through the different name. So for example, if there is a need to name of some particular table, then a synonym can be created to refer that table, hiding the original name. એટલે તમારે કોઈ પર્ટિક્યુલર ટેબલનું નેમ તમારે ક્યાંય યુઝ કરવાનું છે પણ એ ટેબલનું નેમ તમે યુઝ ના કરી શકો ફોર સર્ટેન સિક્યુરિટી રીઝન્સ અને તમારે ટેબલનું નેમ હાઇડ કરવું હોય તો તમે એનું એક અલ્ટરનેટ નેમ ક્રિએટ કરી શકો થ્રુ ધી સિનોનિમ. સો એનાથી શું થશે કે જે ઓરિજિનલ નેમ છે એનો ધેટ વિલ બી hidden from the another user. So another use of synonym is to abbreviate the longer table names, particularly table from other users. બીજો યુઝ શું છે કે લોંગર ટેબલ નેમ હોય એને તમારે નાનું કરવા માટે પણ તમે સિનોનિમનો યુઝ કરી શકો. લેટ સપોઝ કે કોઈ યુઝર 1 છે એને કોઈ ટેબલ ક્રિએટ કર્યું અને એને બધી જ પરમિશન આપી યુઝર 2 ને. હવે યુઝર 2 એ ટેબલ યુઝ કરવું હોય તો એને શું લખવું પડે યુઝર 1 ડોટ ટેબલ નેમ. એ રીતે દરેક વખતે યુઝર 1 ડોટ ટેબલ નેમ એવું સ્પેસિફાઈ કરવું પડે. તો એને એ પ્રોબ્લેમ છે એને એલિમિનેટ કરવા માટે આપણે સિનોનિમ્સ યુઝ કરી શકીએ કે સિનોનિમ્સ થી આપણે એ જે ટેબલ છે યુઝર 1 ડોટ ટેબલ નેમ એને એક સિમ્પલ નેમ આપી દઈએ અને પછી એ જ સિનોનિમ યુઝ કરીએ ટુ એક્સેસ ધ ડેટા. ફોર એક્ઝામ્પલ યુઝર કેન ક્રિએટ અ સિનોનિમ ફોર કસ્ટમર ટેબલ યુઝડ બાય યુઝર 2. So syntax is create synonym name for object name. Object name કોઈ પણ હોઈ શકે, ટેબલ હોઈ શકે, વ્યૂ હોઈ શકે, ઇન્ડેક્સ હોઈ શકે કાં તો સિક્વન્સ હોઈ શકે. એટલે બધા જ ઓબ્જેક્ટનો તમે સિનોનિમ ક્રિએટ કરી શકો. સો ધ એક્ઝામ્પલ ઇઝ ક્રિએટ સિનોનિમ ડિપોઝિટ 1 ફોર સિસ્ટમ ડોટ ડિપોઝિટ. જો તમે કોઈ ડિપોઝિટ ટેબલ બનાવ્યું હોય અને એને યુઝરને તમે અસાઇન કર્યું હોય તો એનું તમારે યુઝર નેમ ડોટ ટેબલ નેમ લખવું પડે. એની જગ્યાએ તમે સિનોનિમ પણ યુઝ કરી શકો. જોઈએ આપણે એને કઈ રીતે એક્ઝિક્યુટ કરી શકાય. તો લેટ સપોઝ ક્રિએટ પહેલા આપણે જોઈ લઈએ કે આપણી પાસે ટેબલ છે ડિપોઝિટ. ક્લિયર? તો તમે જુઓ છો કે ટેબલનું નામ ડિપોઝિટ છે અને એનો ઓનર કોણ છે તો સિસ્ટમ છે. આપણે એક નવું યુઝર ક્રિએટ કરીએ. ક્રિએટ યુઝર x identified by pass x. હવે યુઝર ક્રિએટ થઈ ગયો. આપણે લોગિનની પરમિશન આપી દઈએ grant create session to user x. So grant is successful. હવે આપણે આપીએ grant all on deposit to user x.
સ્પેલિંગ મિસ્ટેક. સો ગ્રાન્ટ ઇઝ સક્સેસફુલ. હવે આપણે લોગ આઉટ કરીને આપણે બીજું એક લોગિન કરીએ. તો કનેક્ટ યુઝર એક્સ. સો ઇટ ઇઝ કનેક્ટેડ. હવે મારે સિલેક્ટ ઓપરેશન પરફોર્મ કરવું હોય તો સિલેક્ટ સ્ટાર ફ્રોમ સિસ્ટમ ડોટ ડિપોઝિટ એવું કરવું પડે. ક્લિયર? તો આને મારે દર વખતે આવું યુઝ ના કરવું હોય એના માટે હું શું કરીશ તો એક સિનોનિમ ક્રિએટ કરી દઈશ. ક્રિએટ સિનોનિમ. સિનોનિમ નો નેમ મારે કોઈ આપવું છે તો ડિપોઝિટ ફોર sys user DEPSYS and for system dot deposit. તો ક્રિએટ એકચ્યુઅલી આપણે પરફોર્મ ના કરી શકીએ એના માટે છે ને તમારે યુઝરને ક્રિએટ પરમિશન આપવી પડે. પણ યુઝરને ક્રિએટ પરમિશન આપવા માટે એવું કહેવાય કે ડેટાબેઝમાં જે ડીબીએ હોય એના સિવાય કોઈ પણ યુઝરને ક્રિએટ પરમિશન ના હોવી જોઈએ. ક્લિયર? તો એટલે અહીં એવું આવે છે કે ઇનસફિશિયન્ટ પ્રિવિલેજીસ કે તમે કોઈ પણ ક્રિએટ ઓપરેશન પરફોર્મ કરી શકો નહીં. પણ આ રીતે જો ક્રિએટ પરમિશન હોય કોઈ પાસે, કોઈ યુઝર પાસે, તો તમે ક્રિએટ કરી શકો. આપણે સિનોનિમ અહીંયા ક્રિએટ કરીને જોઈએ. ક્રિએટ સિનોનિમ ડિપોઝિટ. ડિપોઝિટનો આપણે ડીઈપી કરી દઈએ ફોર ડિપોઝિટ ટેબલ. ક્લિયર? સો સિનોનિમ ઇઝ ક્રિએટેડ. તો હું ડિપોઝિટની જગ્યાએ લખીશ સિલેક્ટ સ્ટાર ફ્રોમ ડીપ. સો ધીસ વિલ બી ધી આઉટપુટ. એટલે તમે ડિપોઝિટની જગ્યાએ ડીઈપી પણ યુઝ કરી શકો. ક્લિયર? નાઉ ડિસ્ટ્રોઈંગ અ સિનોનિમ. સો ડ્રોપ સિનોનિમ. સિનોનિમ નેમ તમારે સિનોનિમ ડિસ્ટ્રોય કરવું હોય તો ડ્રોપ સિનોનિમ એન્ડ સિનોનિમ નેમ. તો ડીપી. તો સિનોનિમ ઇઝ ડ્રોપ. હવે ફરીથી તમે સિલેક્ટ સ્ટાર ફ્રોમ ડીપ કરશો તો ટેબલ ઓર વ્યૂ ડઝ નોટ એક્ઝિસ્ટ. ક્લિયર? So this was all about the sequence and synonym. I hope you did understand all the topic that has been discussed in this video lecture. Thank you so much.